જેમ આ લોકના નિભીડ અંધકારને સૂર્યના કિરણ નાખે વિદારી, તેમ તારી પ્રભુ એક કીર્તિ કથા પાપના પૂંજને ફેદનારી. જેમ સહચારીની મંજરીના રસે કોકિલા ખીલતી બોલ બોલે, તેમ તારા પ્રભુ પ્રેમ ભક્તિ રસે મંદમતીની ગીરા હૃદય બોલે. દેહ રથ હું રથી બુદ્ધિ સારથી, સર્વમાં તું ગતિ મૂકનારો, તું જ ગાયક જગત જીવન વાજિંત્રોનો. વિવિધ રંગી સુરો ફૂંકનારો, જીવન નૌકાતણો તું સુકાની પ્રભુ, તું જ ભવ સફરનો ધ્રુવ તારો. માટીના પુતળા શુદ્ર જંગ જંતુના, ભાગ્યની દોરી તું ખેંચનારો. જે જીવાત્માના હૃદયમાં પ્રભુના નામની ઝંખના નથી, અંતઃકરણો જેના દુર્ગુણોથી ભરેલા છે, તે જીવાત્મા ઈશ્વરના પ્રેમ રસને શું માણે? સાહેબ કહે છે કે, હે ગુરુદેવ પરબ્રહ્મ પરમાત્મા, પૃથ્વી પર જેમ સૂર્યની હાજરી વિના છવાયેલા ઘોર અંધકારમાં જગત જીવન થંભી જાય છે, પણ સૂર્યોદય થતાં જ અંધકારનો નાશ થાય છે, તેમ આ હૃદયપટ પર છવાયેલો જીવદશાનો હૈતરૂપી અજ્ઞાન અંધકાર હે પ્રભુ તારા નામ, સ્મરણ, કીર્તિ, યશ, ગુણ ગાવાથી સહજમાં ટળી જાય છે. સદ્ગુરુના શ્રીમુખેથી સરી પડેલો સોહમ સતનામ, ગુરુગમ લક્ષની ચિત્તસુરતામાં લાગેલી ચિનગારીથી અનંત જન્મોના અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરનાર છે. અડાબીડ પાપનો કર્મોનો નાશ કરનાર સોહમ સતનામનું ધ્યાન સ્મરણ છે. સદ્ગુરુ સંતની સમસ્યામાં જો જીવ જાગી જાય અને પ્રેમથી પ્રભુને સમરે તો જરૂર પ્રભુના પ્રેમરસનો સ્વાદ માણવા મળે છે. સોહમ સતનામનું સ્મરણ એ જ વૈકુંઠ મોક્ષ આપનારું છે. પણ જીવાત્માની અવચંડાઈથી વિષયોના ભોગવિલાસમાં મદમસ્ત બનીને પ્રભુ ભક્તિનું પગથિયું જ ભૂલી ગયો છે.